हेलो फ्रेंड्स, वेलकम टू टारगेट जीपीएससी एंड वेरी गुड मॉर्निंग यू ऑल। સેશન માટેનો મેં ટાઈમિંગ મેં 8-10 વોટ્સએપની અંદર શેર કર્યો હતો, બટ મારા વોટ્સએપના ઇશ્યુના કારણે નથી સેન્ડ થયો, પ્લસ મારી થોડીક તબિયત નરમ હોવાને કારણે મિત્રો ટાઈમ ઉપર નથી આવી શકતો મોર્નિંગમાં હું। બધા મિત્રો મારી સાથે ફાસ્ટ જોડાઈ જાય, વેરી ગુડ મોર્નિંગ and sorry for the delay of this 15 minutes। sorry। yes। double season ના કારણે મારી હાલત ખરાબ થઈ જાય છે, દર વખતે ઇશ્યુ છે આ મોટો। તો આજે આપણે ડિસ્કસ કરીશું મિત્રો 20 જૂન 2019 વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડેઇલી કરંટ અફેર્સ આપણે ડિસ્કસ કરીશું। યસ, રેલવે એનટીપીસીના જય રાજપૂતાના તમને હું સેન્ડ કરું છું થોડીક વારમાં જ। યસ, વેરી ગુડ મોર્નિંગ। હવે લિંક પહોંચે છે, બોલો। ઓકે, તો 20 જૂન 2019 જે પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સ બનતા હશે તે આજે આપણે ડિસ્કસ કરીશું। સૌ મિત્રોએ આ વિડીયોને પહેલાં લાસ્ટ સુધી જોવાનું રહેશે, કોઈપણ મિત્રએ વચ્ચેથી જોવાનું નથી। ઓકે, અને તમે વિડીયો જુઓ તો ઇન્ટરેસ્ટથી વિડીયો જોજો, તમને ખૂબ જ મજા આવશે। ઓકે, સ્ટાર્ટ કરીશ આજના આ કરંટ અફેર્સને કોઈપણ ટાઈમ વેસ્ટ કર્યા વગર। સોરી ફોર ધીસ। મશહૂર બ્રિટિશ ભારતીય લેખક સલમાન રશદીનો જન્મ 19 જૂન 1947 રોજ બોમ્બે ખાતે થયો હતો, બરાબર। તો જે મશહૂર બ્રિટિશ ભારતીય લેખક છે સલમાન રશદી, એનો જન્મ થયો છે 19 જૂન 1947 બોમ્બે ખાતે। સેકન્ડ નોવેલ એમની છે મિત્રો મિડનાઇટ્સ ચિલ્ડ્રન, એને બુકર પ્રાઇઝ મળ્યો છે 1981, યાદ રાખજો નોવેલનું નામ મિડનાઇટ્સ ચિલ્ડ્રન, એને મળ્યો છે બુકર પ્રાઇઝ ઇન 1981। ઓકે, સલમાન રશદી યાદ રાખજો નામ આનું પણ, કારણ કે બ્રિટિશ ભારતીય લેખક છે, બરાબર। ભારતમાં એમનો જન્મ થયો છે બટ તેઓ સ્થાયી થયા છે ફોરેનની અંદર, બરાબર। અને નાઇટ બેચલર એવોર્ડ મળ્યો છે 2007 અંદર। ઓકે, તો મશહૂર બ્રિટિશ ભારતીય લેખક સલમાન રશદીનો જન્મ 19 જૂન 1947 રોજ થયો હતો બોમ્બે ખાતે, અને તેમણે બુકર પ્રાઇઝ મળ્યું છે કઈ નોવેલ માટે, એમની બીજી જ નોવેલ મિડનાઇટ્સ ચિલ્ડ્રન 1981, અને લાસ્ટમાં એમને એવોર્ડ મળ્યો છે નાઇટ બેચલર 2007 એવોર્ડ। ઓકે, આ ઇમેજમાં આપ જોઈ શકો છો મિત્રો સલમાન રશદીને। ત્યાર પછી વાત કરીશું 19 જૂન 1966 રોજ શિવસેના પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી, બરાબર। જે શિવસેના પાર્ટી છે મિત્રો મુંબઈની છે, એના વિશેના હું અગત્યના ફેક્ટ્સ તમારી માટે લાવ્યો છું, બરાબર। તો એ ફેક્ટ્સ તમારે યાદ રાખવાના છે, કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય તો પૂછાઈ જાય, બરાબર। તો 19 જૂન 1966 રોજ શિવસેના પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી, જેમના સ્થાપક બાલ ઠાકરે હતા, હાલના અધ્યક્ષ ઉદ્ધવ ઠાકરે છે, જે બાલ ઠાકરેના પુત્ર છે। ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ જોઈ લે મિત્રો શિવસેના વિશેના, તો ન્યૂઝપેપર છે શિવસેનાનું એ છે સામના, સ્ટુડન્ટ વિંગ કઈ છે એમની તો ભારતીય વિદ્યાર્થી સેના, યંગ વિંગ કઈ છે યુવા સેના, અને વુમેન્સ વિંગ કઈ છે તો શિવસેના મહિલા અઘાડી સેના। ઓકે, તો આ તમારે ખાસ યાદ રાખવાનું છે મિત્રો, આ ફેક્ટ્સ છે એ લગભગ કોઈપણ વિડીયોમાં નહીં જોવા મળે તમને, કરંટ અફેર્સના કોઈપણ વિડીયોમાં નહીં જોવા મળે, બાકી તો તમને ઓલમોસ્ટ જોવા મળશે શિવસેના વિશેનું ડિસ્ક્રિપ્શન તમે જોતું એટલું યુટ્યુબ ઉપર મળશે તમને, બરાબર। તો સ્થાપક છે બાલ ઠાકરે, હાલના અધ્યક્ષ તેમના પુત્ર ઉદ્ધવ ઠાકરે છે, ન્યૂઝપેપર જે શિવસેનાનું મિત્રો સામના, સ્ટુડન્ટ વિંગ છે ભારતીય વિદ્યાર્થી સેના, યંગ વિંગ છે યુથ વિંગ છે યુવા સેના, અને વુમેન્સ વિંગ છે શિવસેના મહિલા આઘાડી યુવા સેના। ઓકે, ઇમેજમાં આપ શિવસેનાનો આ ફોટો જોઈ શકો છો। ઓકે, ચલો આગળ વધીશું હવે। યસ,
કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીનો જન્મ થયો છે 19 જૂન 1970 રોજ ન્યૂ દિલ્હીમાં એમનો જન્મ થયેલો છે અને એમની કોન્સ્ટિટ્યુન્સી છે મિત્રો વૈનાદ કેરાલા આ 17મી લોકસભા માટેની બાકી એના પહેલાં એમની કોન્સ્ટિટ્યુન્સી હતી મિત્રો અમેઠી 2004થી લઈને 2019 સુધી તેઓ અમેઠી યુપીની કોન્સ્ટિટ્યુન્સી પરથી લડ્યા હતા આ વખતે 17મી લોકસભા છે તેઓ વૈનાદ કેરાલાથી લડ્યા હતા બરાબર યાદ રાખજો અને 16/12/2017 તેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પ્રેસિડેન્ટ તરીકે રહ્યા છે બરાબર ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પ્રેસિડેન્ટ તરીકે 16/12/2017થી તેઓ રહેલા છે ધ્યાન રાખજો આ વસ્તુ પણ અને આમના ફાધર છે મિત્રો રાજીવ ગાંધી તેઓ યંગેસ્ટ પીએમ એટલે યંગેસ્ટ વડાપ્રધાન રહી ચૂક્યા છે બરાબર યાદ રાખી લેજો આને પણ થોડા ઘણા ફેક્ટ્સ છે એ પણ યાદ તમારે રાખવાના છે સાથે સાથે ઓકે કોન્સ્ટિટ્યુન્સી ખાસ યાદ રાખજો આ વખતની છે વૈનાદ કેરાલા ઓકે આ ઇમેજમાં આપ રાહુલ ગાંધીને જોઈ શકો છો જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે ઓકે ક્યારથી રાષ્ટ્રીય અધ્યક્ષ છે 16/12/2017થી હા અમેઠીમાંથી પણ લડ્યા હતા પણ હાર્યા હતા પણ આ વખતની એમની 23/2/2019 પછી સાંભળો એવું લડ્યા હતા અમેઠીમાંથી પણ લડ્યા હતા પણ આ વખતે એમની કોન્સ્ટિટ્યુન્સી વૈનાદ કેરાલા 2 જગ્યાએની છે બરાબર અમેઠીમાંથી તેઓ હારી જ ગયા અને વૈનાદ કેરાલામાં જીત્યા એટલે એમની કોન્સ્ટિટ્યુન્સી ત્યાં એમને રાખી 23 મે 2019 ઓકે અમેઠીમાં તેમને હરાવનાર કોણ હતો સ્મૃતિ ઈરાની યાદ રાખી લેજો એને પણ ઓકે ચલો આગળ વધીશું મહાન વીરાંગના અને બહાદુર અને લડાયક મહિલા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું નિધન થયું હતું મિત્રો 17 જૂન 1858 રોજ ઓકે તો જન્મ થયો છે 1828 વારાણસી કાશી ખાતે આમનું નામ શું છે રાણી લક્ષ્મીબાઈનું સાચું નામ તો મણિકર્ણિકા તાંબે તાંબે તેમની અટક છે મણિકર્ણિકા તેમનું સાચું નામ છે પતિ ગંગાધરરાવ જે ઝાંસીના રાજા છે 1857ની વિપ્લવમાં મહત્ત્વની ભૂમિકા ભજવનાર મહિલાઓમાં સૌથી પહેલો ક્રમ આવે છે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો ઓકે સાચું નામ તમારે ખાસ યાદ રાખવાનું છે મિત્રો મણિકર્ણિકા યાદ રાખી લેજો પ્રશ્ન પૂછાઈ જશે ઘણીવાર પરીક્ષામાં ઓકે આપ ઇમેજમાં જોઈ શકો છો મિત્રો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને આપ ઇમેજમાં સારી રીતે જોઈ શકો છો ઓકે ત્યાર પછી આગળ વધીશું ઇન્ડિયા અને ગુજરાતના કોન્ટ્રોવર્સી જોઈ લઈએ આપણે પહેલો જ પ્રશ્ન તમારી માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લઈને આવ્યો છું 17મી લોકસભાના સ્પીકર તરીકે ઓમ બિરલાની પસંદગી કરવામાં આવી છે જેઓ રાજસ્થાનના કોટા જિલ્લાના સાંસદ છે ઓકે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં 110% હોવાનો છે 17th લોકસભાના સ્પીકર તરીકે ઓમ બિરલાની નિમણૂક કરવામાં આવી છે જેઓ રાજસ્થાનના કોટા જિલ્લાના સાંસદ છે પ્રોટેમ સ્પીકર તરીકે બન્યા છે વિનેન્દ્ર કુમાર પ્રથમ લોકસભાના સ્પીકર છે મિત્રો ગણેશ વાસુદેવ માવડંકર અને પ્રથમ લોકસભાના મહિલા સ્પીકર કોણ હતા મીરા કુમાર બંને તમારે ખાસ યાદ રાખવાના છે બંને પરીક્ષાલક્ષી છે ધ્યાન રાખજો પરીક્ષામાં પૂછાવાની 110% પોસિબિલિટીવાળા ઓકે ધ્યાન રાખી લેજો આ વસ્તુને બરાબર ઠીક છે ચલો તો 17th લોકસભાના સ્પીકર તરીકે કોની નિમણૂક કરાઈ છે ઓમ બિરલા ફર્સ્ટ સ્પીકર કોણ હતા ગણેશ વાસુદેવ માવડંકર ફર્સ્ટ લોકસભાના મહિલા સ્પીકર કોણ હતા મીરા કુમાર અને પ્રોટેમ સ્પીકર તરીકે કોણ હતા ડૉક્ટર વિરેન્દ્ર કુમાર ઓકે ચલો આપ ઇમેજમાં મિત્રો જે છે અહીંયા ઓમ બિરલાને જોઈ શકો છો ઓકે અને સેકન્ડ ઇમેજમાં આપ જોઈ શકો છો લેફ્ટ સાઈડમાં છે પ્રોટેમ સ્પીકર વિરેન્દ્ર કુમાર છે અને રાઈટ સાઈડમાં છે મિત્રો એ છે મીરા કુમાર જે લોકસભાના પ્રથમ મહિલા સ્પીકર છે ઓકે યાદ રાખી લેજો પરીક્ષાલક્ષી પ્રશ્નો છે દરેકે દરેક સોરી ફોર ધી ડિલે ફ્રેન્ડ્સ બટ બધા મિત્રો મારી સાથે ફાસ્ટ જોડાઈ જાય કરંટ અફેર્સ ડિસ્કસ કરું છું એ તમારી માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સ લઈને આવું છું દોસ્તો અને જીકેના ફેક્ટ્સ પણ તમને સાથે સાથે જણાવું છું અને જે પણ કરંટ અફેર્સ હોય છે એનો ડેપ્થમાં તમને સમજણ આપું છું બરાબર
સમન્વિત નામનું સંયુક્ત સેના અભ્યાસ ભારત અને વ્યાનવાર વચ્ચે શરૂ થયું હતું, બરાબર. આ તેમની 8મી એક્સરસાઇઝ હતી, જેને આઈએમ કોર કહેવાય છે, બરાબર. ઇન્ડિયા મ્યાનમાર કોરિડોર એક્સરસાઇઝ, બરાબર. એનું શોર્ટ ફોર્મ છે આઈએમ કોર, જે પોર્ટ બ્લેર મ્યાનમારથી શરૂઆત થઈ હતી. આ સમન્વિત સંયુક્ત સેના અભ્યાસ છે એ 2013થી શરૂઆત કરવામાં આવી છે. ઓકે, ઇમેજમાં આપ જોઈ શકો છો ઇન્ડો મ્યાનમાર કોર્પેટ, બરાબર, આઈએમ કોર, જેને સમન્વિત અભ્યાસ પણ કહેવામાં આવે છે. ઓકે, પોર્ટ બ્લેર માનમાર મ્યાનમાર ખાતેથી શરૂ થઈ હતી. અને આ સમન્વિત સંયુક્ત સેના અભ્યાસ છે એ સ્ટાર્ટ થયું છે મિત્રો 2013થી. ઓકે, ઇમેજમાં આપ સાહિત્ય જોઈ શકો છો ભારત અને મ્યાનમાર વચ્ચે શરૂ થયેલા આ સમન્વિત સંયુક્ત સેના અભ્યાસને. ત્યાર પછી વાત કરીશું વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નેક્સ્ટ ક્વેશ્ચન. બિહારના ચમકી નામના તાવથી 1500થી પણ વધારે લોકોના મૃત્યુ થયા છે, સોરી 150થી પણ વધારે લોકોના મૃત્યુ થયા છે. ઓકે, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, યાદ રાખજો. અને પણ તો તરતરમાં કયા રાજ્યમાં ચમકી નામના તાવથી 150થી વધારે લોકોના મૃત્યુ થયા છે? તો બિહાર રાજ્યમાં ચમકી નામના તાવથી 150થી પણ વધારે લોકોના મૃત્યુ થયા છે. તો હાલમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે ડૉક્ટર હર્ષવર્ધન. બિહારના તમારે મને સીએમ, ગવર્નર, કેપિટલ અને ફોક ડાન્સ જણાવ્યું છે. અને ચમકી નામનો રોગ છે મિત્રો, એને આપણે ઇંગ્લિશમાં કહીશું એક્યુટ ઇન્સેફલાઇટિસ સિન્ડ્રોમ, બરાબર, એક્યુટ ઇન્સેફલાઇટિસ સિન્ડ્રોમ. ઓકે, સીએમ નીતિશ કુમાર, વેરી ગુડ. વન ફોર્ટી ફોર લાગુ પડી છે ને અત્યારે બિહારમાં, એ શું છે? સોરી, બિહાર પટના સીએમ છે નીતિશ કુમાર અને ગવર્નર કોણ છે? યસ, ફર્સ્ટ કોઈપણ શહેરની હાલત બગડી જાય એવી સંભાવના હોય અથવા ઘટના પછી 144ની ધારા લાગુ પાડવામાં આવે છે અને આનું પાલન ન કરવામાં આવે તો શું સજા તમને મળી શકે છે? ચલો બતાવી દઉં તમને એ પણ. 144ની ધારાનું જે ઉલ્લંઘન કરે છે મિત્રો એને પોલીસ ગિરફ્તાર, એટલે પોલીસ છે એને જેલમાં પૂરી શકે છે, બરાબર, અને 1 વર્ષની વધુ કેદની સજા પણ થાય છે, બરાબર. આની અંદર 144ની ધારા છે તેમાં. ઓકે, ચાલો થોડી ઘણી માહિતી મેં તમને આપી દીધી. તમારે વધુ માહિતી જોઈતી હોય તો પર્સનલી મને મેસેજ કરજો, હું તમને જણાવી દઈશ, બરાબર. બિહારનું જે ચમકી નામનું, યસ, કર્ફ્યુ માટે હોય છે. કોઈપણ રાજ્યની સ્થિતિ કફોડી થઈ જાય છે ત્યારે 144 લાગુ કરવામાં આવે છે, બરાબર. ઓકે, હા, ઇમેજમાં આપ જોઈ શકો છો મિત્રો જે આ ઇન્સેફલાઇટિસ સિન્ડ્રોમ છે, એક્યુટ ઇન્સેફલાઇટિસ સિન્ડ્રોમ, તેને આપ જોઈ શકો છો, બરાબર. ચલો આગળ વાત કરીશું. ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટીએ યોગા માટે પ્રમાણપત્ર આપવાની શરૂઆત કરી છે. ઓકે, તો ઇગ્નોઉસ સ્કૂલ ઓફ હેલ્થ સાયન્સ જે મિત્રો આની સંસ્થા, આની સ્ટુડન્ટ કહી શકાય, સ્ટુડન્ટ ઓર્ગેનાઇઝેશન, તો એણે શરૂઆત કરી છે યોગા માટે પ્રમાણપત્ર આપવાની શરૂઆત. જોઈએ આમાં ઇમેજમાં શું છે. 19 જૂન 2018ની જ વાત ચાલે છે આઈડિયા, બરાબર, જે આ સ્કૂલની અંદર આ યોજવામાં આવશે. 4th ઇન્ટરનેશનલ ડે ઓફ યોગા આપણે આ વખતે ઉજવીશું. આ 2018 માટેનું છે, આપણે પણ 2019 માટેનું ઉજવવાનું છે, એટલે 5th યાદ રાખજો આ વસ્તુને પણ. તો કઈ સંસ્થા યોગા માટે પ્રમાણપત્ર આપવાની શરૂઆત કરશે? તો ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટી શરૂઆત કરવાની છે. ઓકે,
ચલો આગળ વાત કરીશું. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, યાદ રાખજો. યોગા જે ઇન્ટરનેશનલ યોગા ડે છે, આ વખતે કઈ જગ્યાએ યોજાવાનો છે તમે મને કમેન્ટ કરી આપો. યસ, ફાસ્ટ. આપણે કરંટ અફેર્સમાં ડિસ્કસ કરેલું છે આ વસ્તુ. હા, એ રાજ્ય માટેનો, એ તમે બોલ્યા એ રાજ્ય માટેનો, સરદાર પટેલ સ્ટેડિયમ અમદાવાદ. મેં તમને જે કન્ટ્રી માટેનું પૂછ્યું, આપણા ભારતમાં કઈ જગ્યાએ ઉજવાશે ઇન્ટરનેશનલ યોગા ડે. યસ, વેરી ગુડ. રાંચી, ઝારખંડમાં. વેરી ગુડ. યસ, બંને આન્સર સાચા છે તમારા. ગુજરાતમાં સરદાર પટેલ સ્ટેડિયમ અને ભારતમાં પૂછે તો રાંચી, ઝારખંડ ખાતે. ઓકે, 21 જૂનના રોજ. હવે જોઈએ મિત્રો, ઇન્ટરનેશનલ કન્ટ્રોવર્સી ડિસ્કસ કરી લઈએ. ફર્સ્ટ તો પાકિસ્તાની ખુફિયા એજન્સી ISIના પ્રમુખ તરીકે લેફ્ટનન્ટ ફૈઝ હમીદની નિમણૂક કરવામાં આવી છે. બરાબર, જે પાકિસ્તાની ખુફિયા એજન્સી છે ISI, એના પ્રમુખ તરીકે ફૈઝ હમીદની પસંદગી કરવામાં આવી છે. તો કોણ છે આ ફૈઝ હમીદ? ફૈઝ હમીદને આપ ઇમેજમાં જોઈ શકો છો. બરાબર, અપોઇન્ટેડ એઝ ડિરેક્ટર જનરલ ઓફ ઇન્ટર સર્વિસ ઇન્ટેલિજન્સ ISIનું ફૂલ ફોર્મ છે. અને કોની જગ્યાએ એમની નિમણૂક કરવામાં આવી છે? તો લેફ્ટનન્ટ જનરલ આસિફ મુનિર. બરાબર, લેફ્ટનન્ટ જનરલ ફૈઝ હમીદની નિમણૂક કોની જગ્યાએ કરવામાં આવી છે? તો લેફ્ટનન્ટ જનરલ આસિફ મુનિર. આ આસિફ મુનિરને ક્યાં ટ્રાન્સફર કરવામાં આવે છે? તો કોર્પસ કમાન્ડર ગુજરાનવાલા. બરાબર, તો તમારે આ પણ યાદ રાખવાનું છે મિત્રો કે કોની સ્થાન લીધું એમણે? તો લેફ્ટનન્ટ જનરલ આસિફ મુનિરનું સ્થાન લીધું છે. કોણે? લેફ્ટનન્ટ ફૈઝ હમીદે. ઓકે, ઇન્ટર સર્વિસીસ ઇન્ટેલિજન્સના DG તરીકે. ઓકે, ઇમેજમાં આપ જોઈ શકો છો ફૈઝ હમીદને. આગળ વધીશું. હવે પાકિસ્તાન આવ્યું છે મિત્રો, પાકિસ્તાન વિશેની થોડી ઘણી માહિતી આપી દો તમે લોકો હવે. યસ, ઇસ્લામાબાદ કેપિટલ. યસ, વેરી ગુડ. ત્યાંના PM ઇમરાન ખાન. યસ, ત્યાંના પ્રેસિડેન્ટ છે આરિફ અલ્વી. બરાબર, અને કરન્સી છે રૂપિયો. બરાબર ને, ઠીક છે. ચલો, કોઈને કઈ ક્વેરી? આગળ વધીશું. સ્પેનમાં સેક્સ મિનિસ્ટરની નિમણૂક કરવામાં આવી છે તાજેતરમાં. યસ, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, યાદ રાખી લેજો. પહેલી વાર એવું બન્યું છે કે સ્પેનમાં સેક્સ મિનિસ્ટરની નિમણૂક કરવામાં આવી હોય. બરાબર, સ્પેનમાં તાજેતરમાં મિનિસ્ટર ઓફ સેક્સ તરીકેની નિમણૂક કરવામાં આવી છે. કોની? એડેલમીરા બેરીરા. બરાબર, એડેલમીરા બેરીરા છે, જેને આ ઇમેજ જોઈ શકો છો, જેમની નિમણૂક મિનિસ્ટર ઓફ સેક્સ તરીકે કરવામાં આવી છે. શા માટે? જેનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો જાતીય રોગની જાગૃતતા લાવવા માટે. બરાબર, જાતીય રોગની જાગૃતતા લાવવા માટેનો ઉદ્દેશ છે સ્પેનનો. બરાબર, તો સ્પેન છે મિત્રો, તો સ્પેન વિશે તમે માહિતી આપી દો. સ્પેન શું છે, સ્પેનમાં એની કેપિટલ શું છે, એ બધી માહિતી મને આપી દો ફાસ્ટ. સ્પેનની કેપિટલ છે મિત્રો મેડ્રિડ. બરાબર, સ્પેનની કેપિટલ છે મેડ્રિડ, અને ત્યાંના કિંગ છે ફિલિપ VI ઓફ સ્પેન. ઓકે, ફિલિપ VI ઓફ સ્પેન ત્યાંના કિંગ છે અને કેપિટલ છે મેડ્રિડ. ઓકે,
કિંગ છે ફિલિપ સિક્સ. ઓકે, આગળ વધીશું ઇમેજમાં. આપ જોઈ શકો તો સ્પેનના સેક્સ મિનિસ્ટર એડેલમીરા બરીરા, બરાબર, જે સ્પેનના ન્યૂ મિનિસ્ટર ઓફ સેક્સ બન્યા છે. અને તેમનો ઉદ્દેશ્ય શું છે? તે જાતીય રોગની જાગૃતતા લાવવા માટેનો તેમનો મુખ્ય ઉદ્દેશ્ય છે. આગળ વધીશું સ્પોર્ટ્સના કરંટ અફેર્સ જોઈ લઈએ. હવે ગેરી વુડલેન્ડને 119મો યુએસ ઓપન ખિતાબ જીત્યો છે, બરાબર. જે ગેરી વુડલેન્ડ નામના વ્યક્તિ છે મિત્રો, બરાબર, એમણે તાજેતરમાં 119મો યુએસ ઓપન ખિતાબ જીત્યો છે. ઓકે, યાદ રાખી લેજો, પરીક્ષાલક્ષી પ્રશ્ન છે, પૂછાશે પરીક્ષામાં, બરાબર. તો કયો 119મો યુએસ ઓપન ખિતાબ જીત્યો છે? કોણે? ગેરી વુડલેન્ડે. ઓકે, ત્યાર પછી આગળ વધીશું. સ્ક્વેશનો 17મો રાષ્ટ્રીય ખિતાબ જસન્ના ચિનપ્પાએ જીત્યો છે. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, પરીક્ષામાં તમારી માટે આવી શકે છે આ પ્રશ્ન, બરાબર. સ્ક્વેશનો જે મિત્રો છે એ સિનિયર સ્ક્વેશ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ યોજાય છે તાજેતરમાં, સોરી, નેશનલ ચેમ્પિયનશિપ યોજાય છે, સિનિયર નેશનલ સ્ક્વોશ ચેમ્પિયનશિપ, જે HCL દ્વારા યોજવામાં આવી હતી. 76th એડિશન છે અને પુણે ખાતે, બરાબર. સિનિયર નેશનલ સ્ક્વેશ ચેમ્પિયનશિપ એ HCL દ્વારા યોજવામાં આવી હતી. HCL ટેકનોલોજી કંપની છે અને આ એડિશન હતી મિત્રો 76મી એડિશન, અને પુણે ખાતે આ યોજના યોજવામાં આવી હતી આ ગેમ, બરાબર. યસ, જસના ચિનપ્પા તમિલનાડુના છે. યસ, સાંભળી લો, હવે હું તમને ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ કહેવા જઈ રહ્યો છું. તો જોસના બ્રોક એન એજ ઓલ્ડ લેન્ડમાર્ક સેટ બાય ભુવનેશ્વરી કુમારી. જે ભુવનેશ્વરી કુમારી છે એમણે 27 વર્ષમાં કન્ઝિક્યુટિવ ટાઇટલ્સ જીત્યા હતા 17 જેવા. અને હવે મિત્રો કન્ઝિક્યુટિવ ટાઇટલ જીતનારી આ મહિલા જોસના ચિનપ્પા બની ગયા છે, જેમણે માત્ર 20 વર્ષની ઉંમરમાં આ 17 જેવા ટાઇટલ એમણે જીતી લીધા છે, બરાબર. યાદ રાખી લેજો, પરીક્ષાલક્ષી પ્રશ્ન છે. તો કોનો રેકોર્ડ તોડ્યો છે? તો ભુવનેશ્વરી કુમારી. અને 17મો રાષ્ટ્રીય ખિતાબ જસના ચિનપ્પાએ જીત્યો છે. કોણે હરાવીને? તો સુનૈના નામની છોકરી છે એમને હરાવીને આ ટાઇટલ જીત્યો છે, બરાબર, 17મો નેશનલ ટાઇટલ. ઓકે, યાદ રાખી લેજો, પરીક્ષામાં પૂછાશે. અને જસના ચિનપ્પાને આપ ઇમેજમાં જોઈ શકો છો, જેઓ તમિલનાડુના છે. ઓકે, સેકન્ડ ક્વેશ્ચન એ જ કડીમાં. મહેશ માંગાવકર એ પણ મિત્રો મેનનું ટાઇટલ જીતેલા છે એટ સિનિયર નેશનલ સ્કોશ ચેમ્પિયનશિપ. અને આ 76th એડિશન હતી HCL સિનિયર નેશનલ સ્કોટ્સ ચેમ્પિયનશિપ એટ પુણે. જે આ છોકરો છે મિત્રો એ છે મહેશ માંગાવકર, અને એની બાજુમાં ઊભા છે જોશના ચિનપ્પા. ઓકે, ઠીક છે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીશું. ચલો, તો આજના કરંટ અફેર્સ મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. આ કરંટ અફેર્સ તમને કેવા લાગ્યા તે તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું રહેશે. ઇંગ્લેન્ડનો મોર્ગને 76 મારી રોહિત શર્માનો રેકોર્ડ તોડ્યો. ઓકે ભાઈ, એ હવે કાલના કરંટ અફેર્સમાં આવશે ભાઈ, બરાબર. જીકેના 5 પ્રશ્નો આપણે ડિસ્કસ કરી લઈએ. તેના પહેલાં તમારે મને જણાવવાનું છે કે આજના કરંટ અફેર્સ તમને કેવા લાગ્યા, ખાસ તમારે કમેન્ટ આપવાની છે, બરાબર. અને થોડીક મિત્રો હેલ્થ ઇશ્યુના કારણે ટાઈમે નથી આવી શકતો, ડબલ સિઝનના કારણે. ચલો આન્સર આપી દો ફર્સ્ટ. જીકેના 5 પ્રશ્નો ડેઇલી 45 to 49 ક્વેશ્ચનના આન્સર આપી દો ફર્સ્ટ. કેળાનું વાવેતર કઈ પદ્ધતિ દ્વારા કરાય છે? ફળફળાદીના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કયું છે? શાકભાજી અને ફૂલના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કયું છે? સેવંતી ફૂલો ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કયું છે? ગુજરાતમાં સુતરાઉ કાપડની બીજી મિલ ક્યારે સ્થાપાઈ હતી અને કોણે સ્થાપી હતી? પહેલી મિલ તો તમને આવડશે, બરાબર. યસ યસ, આઈ વિલ ટેક. ચલો ફર્સ્ટ આન્સર આપી દો. સેશનને હું બંધ પણ નથી કરી શકતો, કારણ કે મિત્રો સેશન રોજે રોજ નાખવાનું હોય છે, એટલે એ મારે ડ્યુટી સમજીને હું નાખું છું, બરાબર. વેજીટેબલમાં 12મો. ઓકે, ચલો આન્સર આપી દો ફર્સ્ટ બધા મિત્રો.
1849માં આવચંદ્રુ બેચરદાસ લશ્કરી, અને ક્યારે સ્થાપી હતી તો 1867ના રોજ સ્થાપી હતી. બરાબર, યાદ રાખી લેજો. ચલો વાંધો નથી, આજના ક્વેશ્ચન યાદ રાખી લેજો, પરીક્ષા લક્ષી છે, પૂછાઈ જવાની સંભાવનાવાળા છે. બરાબર, જ્યારે તમને એક્ઝામમાં તમને જ્યારે કન્ફ્યુઝ કરવા હશે તો આવા ક્વેશ્ચન 100% નાખશે. હવે આપણને પહેલી મેલ તો ખબર છે કે 1861 રણછોડલાલ છોટાલાલે કરી હતી શરૂઆત. બરાબર, બટ બીજી મેલની આપણને ખબર નથી. બરાબર, ઘણા મિત્રોને ખબર છે, ઘણા મિત્રો નથી ખબર. તો 49નો આન્સર આપીશ પહેલાં. બેચરદાસ લશ્કરીએ સ્થાપેલી છે, સૂત્ર ખબર નહીં. બીજી મિલ 1867માં સ્થાપી હતી. સેવંતી ફૂલોના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન મિત્રો છઠ્ઠું છે. બરાબર, શાકભાજી અને ફૂલના બંનેના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન છે 12મું. ફળફળાદીના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન છે મિત્રો 9મું. અને કેળાનું વાવેતર છે મિત્રો ટિશ્યુ કલ્ચર પદ્ધતિથી કરવામાં આવે છે. બરાબર, જીકેના 5 પ્રશ્નો એટલા માટે લાવવામાં આવે છે કારણ કે એ બધા જ મેં કોર્ડના ક્વેશ્ચન શોધેલા છે. બુકમાંથી ખૂણે ખૂણેથી કાઢેલા આ પ્રશ્નો છે. લગભગ 120-130 પ્રશ્નો મેં એવા કાઢેલા છે. બરાબર, એટલે આ કદાચ આપણી પરીક્ષામાં આવે તો આપણને કોઈ તકલીફ ન પડે. બરાબર, બધાના આન્સર મેં આપી દીધા, તમે નોટ કરી લીધા હશે આન્સર. બરાબર, અને આજે તમે આન્સર નહીં નોટ કર્યા હોય તો કાલના વિડીયોમાં તમને આન્સર તો મળી જવાના છે, એટલે ટેન્શનની વાત નથી. બરાબર, કેળાનું વાવેતર ટિશ્યુ કલ્ચર પદ્ધતિ, ફળફળાદીના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન છે 9મું, શાકભાજી અને ફૂલના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન છે 12મું, સેવંતી ફૂલોના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન છે 6ઠું, સુત્રો કાપડની પહેલી મિલ છે રણછોડલાલ છોટાલાલે 1861માં, જ્યારે બીજી મિલની શરૂઆત કરી છે બેચરદાસ લશ્કરીએ. બેચરદાસ લશ્કરી 1867માં. યસ, 48નો આન્સર આવશે 6th, 6ઠું સ્થાન. સેવંતી ફૂલના ઉત્પાદનમાં 6ઠું સ્થાન, શાકભાજી અને ફૂલમાં 12મું સ્થાન, અને ફળફળાદીમાં 9મું સ્થાન. ખેડાનું વાવેતર ટિશ્યુ કલ્ચર પદ્ધતિ, અને લાસ્ટ ક્વેશ્ચન બેચરદાસ લશ્કરી અને 1867. જીકેના 5 પ્રશ્નો જે કોર્નરમાંથી કાઢ્યા છે એટલે તમને કદાચ એમાં તકલીફ પડી શકે છે. ઓકે, ચલો ડન. દરેકે દરેક મિત્રોએ આન્સર સાંભળી લીધા કમ્પ્લીટલી, તો કરણના ક્વેશ્ચન તરફ આગળ જઈએ. હવે કરણના ક્વેશ્ચન તરફ આગળ જઈએ. ચલો, ઓકે, હવે કોઈને કંઈ ક્વેરી નહીં હોય આ ક્વેશ્ચન્સની અંદર. ઠીક છે, આગળ વધુ હવે. યસ, ફર્સ્ટ કમેન્ટ ઓફ ધ સેચ. કરંટ અફેર્સના ક્વેશ્ચન્સ જોઈ લઈએ. તાજેતરમાં મિસ ઇન્ડિયા ખિતાબ 2019 કોણે જીત્યો છે, અને 2018માં કોણે જીત્યો હતો. ત્યારબાદ તાજેતરમાં યુનિસેફ દ્વારા કોને માનવતાવાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. ત્યારબાદ વર્લ્ડ કપની ડેબ્યુ મેચમાં પહેલા જ બોલ પર વિકેટ લેનાર ખેલાડી કોણ બની ગયા છે. આ જેને મિત્રો માનવતાવાદી પુરસ્કાર આપશે તેઓ યુનિસેફના શું છે એ પણ તમારે જણાવવાનું છે મને. મિસ ઇન્ડિયા ખિતાબ 2019 કોણે જીત્યો છે એ પણ, એની સાથે કોન્ટિનેન્ટવાળો પણ ખિતાબ કોણે જીત્યો છે તે પણ જણાવજો. અને એની સાથે તમારે જણાવવું છે મિસ ગ્રાન્ડ ઇન્ડિયા ખિતાબ અને મિસ ઇન્ડિયા યુનાઇટેડ કોન્ટિનેન્ટ્સનો ખિતાબ, બે વ્યક્તિના નામ પણ તમારે જણાવવાનું છે મને. બરાબર, મિસ ગ્રાન્ડ ઇન્ડિયા ખિતાબ, મિસ ઇન્ડિયા યુનાઇટેડ કોન્ટિનેન્ટ્સનો ખિતાબ. તો જે મિસ ગ્રાન્ડ ઇન્ડિયા ખિતાબ છે તે છત્તીસગઢની શિવાની જાદવ, અને મિસ ઇન્ડિયા યુનાઇટેડ કોન્ટિનેન્ટ્સનો એવોર્ડ છે એ મળે છે શ્રેયા શંકર. ઓકે, યસ, વેરી ગુડ. યુનિસેફના ગુડવિલ બ્રાન્ડ એમ્બેસેડર છે પ્રિયંકા ચોપરા, અને એમને તાજેતરમાં માનવતાવાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. અને વિજય જયશંકર છે એમણે ડેબ્યુ મેચમાં પહેલા જ બોલ ઉપર વિકેટ લેનારા ખેલાડી બની ગયા છે. બરાબર, વેરી ગુડ કંચન વસવાની, વેરી ગુડ. શ્રેયા શંકર એ બન્યા છે યુનાઇટેડ કોન્ટિનેન્ટ્સના ખિતાબ જીતનારા. ક્યારે છે? બિહારના શ્રેયા શંકર, જ્યારે મિસ ગ્રાન્ડ ઇન્ડિયા ખિતાબ જીત્યો છે છત્તીસગઢની શિવાની જાદવ. ઓકે, ચાલો
અને સેકન્ડ ક્વેશ્ચન છે એમાં પ્રિયંકા ચોપરા માનવતાવાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે યુનિસેફ, અને યુનિસેફના તેઓ ગુડવિલ બ્રાન્ડ એમ્બેસેડર છે. અને લાસ્ટ ક્વેશ્ચન વિજય જયશંકર આન્સર આવશે, બરાબર. ઓકે ઓકે, ઠીક છે, વેરી ગુડ. ઠીક છે, તો આજના કરંટ અફેર્સ અને આજના જીકેના 5 પ્રશ્નો પ્લસ કરંટ અફેર્સના કાલના ક્વેશ્ચન્સ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને મિત્રો સેશનમાં મજા આવી હશે, અને વધુમાં વધુ મિત્રો સાથે તમારે અમારા આ કરંટ અફેર્સને શેર કરવાના છે. કોઈપણ મિત્રે કરંટ અફેર્સ શેર કરવાનું ભૂલવાનું નથી. ઓકે, કેવા લાગે કરંટ અફેર્સ તે તમારે ખાસ મને કમેન્ટ આપીને જણાવવાનું રહેશે. ઓકે, અને યસ, જય રાજપૂતાના તમારો જે હું છે આન્સર તમને આપું છું ભાઈ, એનો રેલવે એનટીપીસીનો આજે તમને આન્સર આપી દઉં છું, બરાબર, જે પણ હોય તે. ઓકે ચલો, ઠીક છે. વધુમાં વધુ મિત્રો સાથે તમારે અમારા આ કરંટ અફેર્સને શેર કરવાનો છે. ઓકે, લાઇક ના આપ્યું હોય તો લાઇક આપી દેજો દરેકે દરેક મિત્રોએ, અને કમેન્ટ પણ આપજો જરૂરથી કે કેવા લાગ્યા તમને કરંટ અફેર્સ. ઓકે, થેન્ક યુ સો મચ, થેન્ક યુ સો મચ. ઓકે, તો મળીશું મિત્રો આજે આપણે બપોરના સેશનમાં. તમને એનો ટાઈમ છે એ 3 વાગ્યાનો છે, તો આપણે તમે કહો એમ આપણે ટાઈમ રાખી લઈએ 4 વાગે. બધા મિત્રોને ફાવે એવું હોય તો 4 વાગે, બરાબર. તો 4 વાગે કોઈને ઇશ્યુ ન હોય તો 4 વાગે મળીએ મિત્રો. ડેલી ટાઈમિંગ બંધારણના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સનું. શિવરાજ ઝાપડિયા, ઇતિહાસનો વિડીયો તમને થોડા દિવસમાં મળી જવાનો છે ભાઈ, તો ટેન્શન ના લેશો એનો. અને જે વિડીયો તમને મળ્યો છે એ વિડીયો તમે પહેલાં જોઈ લો. 88 મિનિટનો વિડીયો છે, તમે પૂરો નહીં જોયો હોય ભાઈ એને, તો પહેલાં તો એ તમે વિડીયો જોઈ લો, અને પછી મિત્રો આપણે આગળ નેક્સ્ટ વિડીયો અપલોડ કરીશું જ 2-3 દિવસની અંદર આધુનિક ઇતિહાસનો. ઓકે, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ ધીસ લાઈવ સેશન, એન્ડ થેન્ક યુ સો મચ વોચિંગ ધીસ વિડીયો. વધુમાં વધુ મિત્રો સાથે તમારે અમારા આ કરંટ અફેર્સને શેર કરવાના છે, અને એમને પણ કહેવાનું છે કે યસ, આ કરંટ અફેર્સ તમને એક્ઝામમાં ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેવાના છે. ઓકે, થેન્ક યુ સો મચ, એન્ડ ટેક કેર, હેવ અ ગુડ ડે.